આવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી મારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। આ વિડીયોને બને એટલો લાઇક કરજો, શેર કરજો અને તમે જો આવા વિડીયો દરરોજ જોવા માંગતા હોય તો વિડીયો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી મારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કે જેથી આવા વિડીયો તમારા સુધી દરરોજ પહોંચતા રહે। હવે તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી ટ્રેક્ટર વેચવાનું છે, તમે કન્ડિશન જોઈ શકો છો। મેસી ટ્રેક્ટર છે, મેસી ફર્ગુસન। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 1990ના મોડલનું ટ્રેક્ટર છે। કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો। ટ્રેક્ટર આખું બનાવેલું ટ્રેક્ટર છે। ટ્રેક્ટરનું એન્જિન તમને પાવરફુલ જોવા મળશે, આખું કમ્પ્લીટ બનાવેલું છે અને કલર પણ નવો જ કરેલો છે। છત્રી પણ નવી છે અને સીટ પણ સારા કન્ડિશનમાં છે અને તમે કન્ડિશન જોઈ શકો છો। હવે આ ટ્રેક્ટર 1990ના મોડલનું ટ્રેક્ટર છે। ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 1,25,000 કિંમત અંદાજિત રાખેલી છે। કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી અને આખા ટ્રેક્ટરનું કામ કરાવેલું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો। એકદમ ન્યૂ ટ્રેક્ટર બનાવેલું છે। તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને તાલુકો, જિલ્લો અને ગામ પ્રોપર અમરેલી ગામે જ તમને આ ટ્રેક્ટર જોવા મળશે। ટ્રેક્ટરના ટાયર તમને 80% જેવા ટાયર જોવા મળશે। બાકી તમે વિડીયો અંદર ટ્રેક્ટર અને ટાયરનું કન્ડિશન જોઈ શકો છો। ટ્રેક્ટર લેવાનું હોય તો વિડીયોની નીચે ભનુભાઈ નામ આપેલું છે અને 94 વાળા નંબર છે તે ભનુભાઈના નંબર છે, તો તમે આ નંબર ઉપર ફોન કરી અને આ ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ આ રીતના કોઈ તમારા જૂના ટ્રેક્ટર, ટેલર, થ્રેશર, કાર, બાઇક વેચવા માગતા હોય તો તમને ફ્રીમાં જાહેરાત કરી આપવામાં આવશે। તમને એક પણ રૂપિયાનો તમારી પાસેથી ચાર્જ લેવામાં નહીં આવે। તમારે જે વાહન વેચવાનું હોય તેનો આડો મોબાઈલ રાખી અને 1.5 થી 2 મિનિટનો વિડીયો મોકલવાનો રહેશે મારા વોટ્સઅપ નંબર ઉપર। મારા વોટ્સઅપ નંબર તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો। 9721 વાળા નંબર છે તે મારા વોટ્સઅપ નંબર છે, તો આ નંબર ઉપર વિડીયો મોકલી શકો છો।